વુમન એસોસિએશન આણંદ દ્વારા તાજેતરમાં બ્રહ્માકુમારી નવા બસ સ્ટેશન પાછળ પ્રમુખ હંસાબેન સી પટેલની અધ્યક્ષતામાં ક્વિઝ કોમ્પિટિશનનો કાર્યક્રમ યોજાયો. આ સ્પર્ધાના સ્પોન્સર નિવૃત્ત આચાર્ય કોકિલાબેન ત્રિવેદી હતા. બ્રહ્માકુમારી સંધ્યાબેન બહેનોનો આશીર્વાદ વચન આપ્યા હતા. ક્વિઝ કોમ્પિટિશનમાં મોટી સંખ્યામાં બહેનોએ ભાગ લીધો હતો. કોમ્પિટિશન 5 ગ્રુપમાં રમાડવામાં આવી હતી. 1 પબ્લિક રાઉન્ડ રમાડવામાં આવ્યો હતો. 5 ગ્રુપમાંથી 3 ગ્રુપ વિજેતા થયા હતા. પબ્લિક રાઉન્ડમાં 5 બહેનો વિજેતા થયા હતા. પ્રથમ વિજેતા ગૌરી ગ્રુપ, દ્વિતીય વિજેતા ચિત્રા ગ્રુપ અને તૃતીય વિજેતા જયા ગ્રુપ વિજેતા થયું હતું. બ્રહ્માકુમારી સંસ્થા તરફથી બહેનોને પ્રસાદી રૂપે અલ્પાહાર કરાવ્યો હતો. કારોબારી મીનાબેન દલવાડી તથા રૂપાબેન ધગટે લકી ડ્રો તેમજ જન્મદિવસની ઉજવણી પણ કરી હતી. વિજેતા દીપ્તિ શાહ થયા હતા. ઉપપ્રમુખ જયશ્રી ભટ્ટે સરપ્રાઇઝ ગેમ રમાડી હતી. તેના વિજેતા સોનલબેન તેમજ વિનીતા કરનાની થયા હતા. સહ ખજાનાચી હંસાબેન ધ્રુવે આખા વર્ષ દરમિયાન રમાતી સ્પર્ધામાં વિજેતા બહેનો માટે સર્ટિફિકેટ સ્પોન્સર કર્યા હતા. આ બધાની સાથે ખજાનાચી રચનાબેન શાહનો સહયોગ સાંભળ્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન મંત્રી અંજુબેન ઠાકરે સફળતાપૂર્વક કર્યું હતું. આપનું નામ અને આપનો હોદ્દો ને આજે શું કાર્યક્રમ હતો? વુમન એસોસિએશન સંસ્થાના ઉપપ્રમુખ શ્રી જયશ્રી ભટ્ટ બોલી રહી છું. જી, આજે શું કાર્યક્રમ હતો? આજનો અમારો કાર્યક્રમ ગૌરી વ્રત અને ગુરુ પૂનમ નિમિત્તનો હતો, જે ક્વિઝ કોમ્પિટિશન રાખવાની આવી હતી. તો જેમાં જે પ્રશ્નોત્તરી હતી તે ભગવાનને લગતી હતી. ગૌરી વ્રત નિમિત્તના હતા, ગુરુ પૂનમ નિમિત્તના હતા, જનરલ નોલેજ અને બધા જ ભગવાનને આવરી લેવામાં આવ્યા હતા તે વિશેની પ્રશ્નોત્તરી હતી આજે. અને તે અમે 20 જણ પાર્ટિસિપન્ટ હતા, એવા અમે 5 ગ્રુપ પાડેલ હતા. એક ગ્રુપમાં 4 જણ હતા. આગામી કાર્યક્રમ ક્યારે હતો? અમારો આગામી કાર્યક્રમ ઓગસ્ટ મહિનામાં, અમે 15મી ઓગસ્ટ આવશે અને જન્માષ્ટમી આવશે, એટલે અમે 15મી ઓગસ્ટ નિમિત્તે અમે દેશભક્તનો એક પાત્રી અભિનય રાખીશું અને જન્માષ્ટમી નિમિત્તે અમે પારણા ડેકોરેશન કોમ્પિટિશન રાખેલ છે, જેની તારીખ 16 છે, 16 ઓગસ્ટ.